નમસ્કાર. ચાલો તો આજે આપણે રોટલી બનાવતા શીખીશું. ખાસ કરીને જે લોકો નવા રસોઈ બનાવતા શીખી રહ્યા છે એમના માટે આ વિડીયો ઉપયોગી બનશે. જે યુવક યુવતીઓ એકલા રહેતા હોય, એમને જમવાનો પ્રોબ્લેમ થતો હોય, એવા લોકો માટે મેં અહીં ફુલકા રોટલી કેવી રીતે બને અને એની બધી જ પ્રોસેસ વિડીયોમાં શેર કરી છે. તો એના માટે મેં લઈ લીધો છે ઘઉંનો લોટ. એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દીધું છે અને ચપટી અજમો નાખ્યો છે. અજમો એ ડાયજેશન માટે સારો હોય છે, એટલા માટે હું દરરોજ રોટલીમાં ચપટી અજમો નાખી દઉં છું. તો મીઠું અને અજમો નાખી દીધા બાદ લોટને આપણે મિક્સ કરી લઈશું, એટલે મીઠું છે એ પૂરા લોટમાં એનો સ્વાદ પહોંચી જાય. ત્યારબાદ 2 ચમચી તેલ રેડીશું. આપણી રોટલી છે એ નરમ અને પોચી બનશે અને સુવાળી રહેશે લાંબા સમય સુધી. એને જો સાચવવી હોય તો પણ એક લાગશે. તો તેલ રેડ્યું છે અને મિક્સ કરી લીધું છે લોટ. થોડું થોડું પાણી રેડતા જઈ અને આપણે લોટ બાંધવાનો છે. તો જે લોકો નવા હોય આ રોટલી બનાવવા માટે, અથવા તો એ લોકો ધ્યાન રાખે કે એકસાથે પાણી રેડવાનું નથી. થોડું થોડું કરીને આપણે લોટમાં પાણી રેડતા જવાનું છે અને લોટને જે બંધાઈ ગયેલો છે એને થોડો થોડો એકઠો કરતો જવાનો છે. ત્યારબાદ થોડું પાણી પાછું ઉમેરી અને ફરીથી એ લોટને મિક્સ કરવાનો છે. તો આવી રીતે એક જ હાથે આપણે લોટને સારી રીતે બાંધી શકીએ છીએ. એમાં મસળતા જવાનું છે અને ફરીથી મેં થોડુંક પાણી એડ કર્યું. લોટ બાંધાઈ ગયો હતો એને એક બાજુ થોડો મૂકી દીધો. તો હવે બધા જ લોટને થોડુંક પાણી રેડી અને મિક્સ કરી લઈશું. તો એ સારી રીતે બંધાઈ જાય, મિક્સ થઈ જાય. તો તમે જોઈ શકો છો કે આપણો લોટ બધો એકઠો થઈ ગયો છે. લોટ બાંધવામાં કેટલીક વાર ઓછું પાણી પણ વપરાય છે ને કેટલીક વાર વધારે પાણી પણ વપરાય છે. તો એ ઘઉંની ક્વોલિટી ઉપર જાય છે. તો મેં અહીં 5 જણ માટે ટિફિન અને જમવા બંને માટેનો લોટ બાંધેલો છે, એટલે થોડો વધારે છે. તમારે જે વ્યક્તિ હોય એ પ્રમાણે તમારે બાંધવાનો. અહીં મેં 1 ચમચી ઘી લીધું છે. ઘી નાખી અને ફરીથી લોટને મસળી લીધો છે. તેલ પણ નાખી શકાય છે. તો હવે હું લોટને થોડીવાર માટે ઢાંકી દઈશ અને પછી થોડીવાર પછી એનો ઉપયોગ કરીશું. તો હવે 5-10 મિનિટ થઈ ગઈ છે. તો અહીં મેં લઈ લીધું છે એક મેટ લીધી છે, જે મેં હાથેથી બનાવેલી છે થેલીથી. તો આવી રીતે તમે પણ કોઈક વસ્તુ તમારા ઘરમાં વેસ્ટ પડી હોય એનાથી બનાવી અને આવી રીતે ઉપયોગ કરી શકો છો, કારણ કે આપણું પ્લેટફોર્મ ખરાબ ન થાય. તો લોટ બધો એના પર ચોંટી રહે. તો હવે લોટને હું એકવાર મસળી લઈશ. ત્યારબાદ રોટલી બનાવવાની શરૂઆત કરીશું. કેટલાક લોકો એની બાજુમાં જ કોરો લોટ લેતા હોય છે. તો એવી રીતે ન લેતા એક અલગ વાસણમાં જો લોટ કોરો લેવામાં આવે તો બધું વાસણ બગડતા નથી અને લોટ પણ વધારે ખરાબ થતો નથી. એટલા માટે મેં અલગ ડબ્બો લઈ લીધો છે, એમાં હું લોટ રાખું જ છું. તો હવે એ કોરા લોટમાં આપણે લુઓ ફેરવી દઈશું અને ત્યારબાદ એની રોટલી વણવાની શરૂ કરીશું. તો અહીં રોટલી વણતી વખતે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે એકદમ ભાર આપીને રોટલી વણવાની નથી. હલકા હાથે રોટલીને વણતા જવાનું છે અને રોટલીને ગોળ ગોળ ફેરવતા જવાનું છે. તમારા હાથથી જ એને ટચ કરવાની નથી. તો તમે જોઈ શકો છો કે રોટલી એકદમ ગોળ ગોળ ફરી રહી છે. તો આવી રીતે તમે ગોળ રોટલી બનાવી શકો છો. જો ગોળ રોટલી બનાવી ન શકતા હોય તો ડબ્બો અથવા તો કોઈક વાટકી હોય એનાથી પણ તમે એને ગોળ શેપ આપી શકો છો. હું 4-5 રોટલી સાથે બનાવીને તમને બતાવવાની છું, એટલે મેં ડીશમાં કોરો લોટ નાખી અને રોટલી મૂકી છે, એટલે ચોંટે નહીં. બીજી રોટલી પણ મેં વણી લીધી છે. તો એને પણ હવે પ્લેટમાં લઈ લઈશું. બીજું ધ્યાન રાખવાનું છે કે જ્યારે આપણી રોટલી આડની ઉપર ચોંટવા લાગે ત્યારે એમાં થોડોક લોટ નાખી અને ફરીથી રોટલી વણી લેવાની. તો આવી રીતે રોટલી વણતા જઈ અને ગોળ ગોળ ફેરવતા જવાનું છે. તો પ્લેટમાં મૂકી દઈશું. પ્લેટમાં મૂકતા પહેલાં આપણે એમાં એક રોટલી એડ મૂકેલી જ છે.
તો એના ઉપર કોરો લોટ નાખી દઈશું અને ફરીથી બીજી રોટલી મૂકશું. આમ કરીને બધી જ રોટલીઓ મેં વણી લીધી છે. હવે આપણે ગેસની ફ્લેમને ચાલુ કરી અને તવી મૂકી દીધી છે. તવી થોડી ગરમ થવા લાગી ગઈ હતી તો મેં રોટલી નાખી દીધી છે, પણ હજુ જોઈએ તેટલી ગરમ થઈ નથી. તો પહેલાં જે આપણે નાખીએ છીએ જે ભાગ, એ ભાગને અધ કચરો ચડાવવાનો છે, મતલબ કે અડધો કાચો અને અડધો પાકો એવી રીતે ચડાવવાનો છે. અને પછી પાછળનો જે સાઈડ છે એને પૂરેપૂરી શેકી લઈ અને આવી રીતે ગેસ ઉપર મૂકી દઈ અને એને લઈ લેવાની છે. તો સરસ મજાની ફુલકા રોટલી બનીને તૈયાર થઈ જાય છે. આવી જ રીતે બીજી રોટલીને પણ હું લઈશ, પણ મેં જે કોરો લોટ એમાં નાખ્યો છે એ લોટને સાફ કરી લેવો પડશે, નહીંતર જો આપણી તવી ઉપર એ લોટ ચોંટી જશે તો રોટલી સારી બનશે નહીં. તો હું રોટલીને સાફ કરી અને પછી તવી ઉપર નાખીશ. તો તવી ગરમ થઈ ગઈ છે એકદમ, અને રોટલીનો એક પડ ચડી ગયું છે. એને હવે પાછળની બાજુ ચડાવી અને ફરીથી એને ફુલકા બનાવી લઈશું. તવી જો હેન્ડલવાળી હોય તો ફુલકા બનાવવામાં વાંધો આવતો નથી. જો હેન્ડલ વગરની તવી હોય તો એને આપણે સાણસીથી પકડવી પડે છે વારંવાર. તો આવી રીતે મેં બધી જ રોટલીઓને ફુલકા બનાવી દીધી છે. તમે જોઈ શકો છો કે સરસ મજાના દડા આવી રહ્યા છે. વેલણથી તમે એને પુશ કરીને પણ દબાવી શકો છો. હવે હું રોટલી વણવાની અને રોટલી ચડાવવાની પ્રોસેસને પણ સાથે કરું છું, તો એ પણ તમે જોઈ લેશો. કારણ કે રોટલીઓ બધી જ વણી અને બધી જ સાથે ચડાવવી એ મજા આવે એવી વાત નથી, કારણ કે કેટલીક વાર ચોંટી પણ જાય છે અને સુકાઈ પણ જાય છે. તો સાથે સાથે બનાવતા રહીએ તો રોટલી સરસ પોચી બને છે. તો આવી રીતે આપણી રોટલી તવી પર નાખી દીધી છે અને બીજી રોટલીની પ્રોસેસ ચાલુ કરી દીધી છે. લુઓ બનાવી અને અડધી રોટલી વણીએ ત્યાં સુધી એક પડ છે જે એ અડધું ચડી જશે એટલે એને ફેરવી લેવાનું. ત્યારબાદ પૂરી રોટલી વણાઈ જશે. અને હવે રોટલી આપણી વણાઈ ગઈ છે અને એનું પાછળનું પડ પણ ચડી ગયું છે. કેટલાક લોકો તવેતા અથવા તો ચીપિયાની મદદથી પણ રોટલી શેકે છે. જો તમે નવા હો, દાઝવાનો ડર લાગતો હોય તો આવી રીતે ચીપિયો અથવા તો તાવેતો ઘરમાં હોય એનાથી તમે રોટલીને ફેરવવાનો પ્રયત્ન કરજો, એટલે બળી જવાય નહીં. તો આવી રીતે પણ તમે ફેરવી અને ફુલકા રોટલી બનાવી શકો છો. તો અહીં મેં બીજી 2-3 રોટલી બનાવીને તમને બતાવી દીધી છે. હવે એક બીજી ટ્રીક આપું છું કે જે તમારે ખૂબ જ ઉપયોગી છે. જ્યારે તવીમાં રોટલી દાઝી ગઈ હોય અથવા તો લોટ ચોંટી ગયો હોય કોરો, તો આવી રીતે મીઠું નાખી અને કપડાં વડે અથવા તો ટિશ્યુ પેપર વડે ઘસી દેવાથી તવી એકદમ સાફ થઈ જશે. એને ધોવાની પણ જરૂર પડશે નહીં. તો આવી રીતે તમે તવીને સાફ કરી અને ફરીથી રોટલી બનાવી શકો છો. રોટલી એકદમ તવીમાં ફરશે, જરાય ચોંટશે નહીં. તો આવી રીતે તવી સાફ કરી શકાય છે. તો હવે આપણી બધી જ રોટલીઓ તૈયાર થઈ ગઈ છે. તો સરસ મજાની ફુલકા રોટલી તમે જોઈ શકો છો કે મેં હાથેથી એને મસળી દીધી, પણ તો પણ એકદમ પોચી અને સોફ્ટ છે, રૂ જેવી, અને સફેદ પણ છે. કેટલીક વાર દાજી પણ જતી હોય છે, પણ રોટલી આવી રીતે સફેદ બનાવવા માટે તમારે થોડો ગેસ ફૂલ અથવા તો ઓછો રાખીને રોટલી બનાવતા જવાનું છે. તો ગરમા ગરમ રોટલી સાથે શાક સર્વ કરી દીધું છે. જો તમને આ વિડીયો ઉપયોગી થાય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા જ નવા વિડીયો સાથે મળીએ.